આખી રાત ગામડા ગઈ નાખી રાત પણ આખી રાતમાં કોક જ એવા શબ્દ હોય સમજવા જેવા પેથિયા પૂંદડીની ધાવડી પેથિયા પૂંદડીની ધાવડી એમ નામ નથી થતી ભાઈ એના હાટું થઈને દુઃખ એને વેળા જોઈ છે ને ભાઈ જગતના મેણા ખાઈતા છે નીલગુઆ અહીંયા દેવીઓ મળી છે ભાઈ હડલાના હરાણે દેવીનો એક શબ્દ કયો છે કે 60 વરાનો પેથિયો 16 વરાની ગુંદડી રાત દિવસ એક ત્રણ પાણાનું ખાલી ધડીમલા પાએ પેથિયો કાયમ બેહી દાવડી તુહી દાવડી તુહી દાવડી તુહી દાવડી આવો કાયમ દેવી માથે વિલાપના કરે રઘુબાબા એક દિનનો સમય બન્યો ને કુંદડી હતી ભૂલી જ્યાં પેથિયો ત્રણ પાણાના ધડીમલે દેવીને જ્યાં હવા છે હાથમાં જગતા ઈંગારા લઈને તેલ ગુગરનો ગાંઠિયો લઈને દેવીને જમાડતો તો મળી લે લે મારી ધાવડી લે લે મારી ધાવડી એ મારું રાખનું એ કરો તો ખાય લે આ બધી ભક્તિ ને આ બધી સેવા કરીને ઓલી કુંજડી ઊભી ઊભી જોતી હતી કુંદડીના મનમાં વિચાર થયો કે હાલ ત્યાં જાવ હા અને બરોબર સૈતર વૈશાખનો ટેમ હો ભાઈ ધરતી માથે કદાચ જાયના દાણા નાખો ને એ જાયના દાણા આવે ને ધાણી બની જાય ભાઈ આવો તાપ જેને કહેવાય એ કુંદડી આવી ને ઊભી રહે કે પેથિયા શું દેવી દેવી કરે શું ધાવડી ધાવડી કરે ત્યાં તારી ધાવડી આમ દેવી જોવા ન મળે કે દેવી કદાચ જો તારા વડવાની દેવી જો તારા પાસે હોય ને તો કુંજડી તારી ધાવડી પાસે એક માંગુ છું તારી ધાવડી પૂરું કરી દે ને તારી ધાવડી જો મારી કુંજડીનું કીધું કરે ને તો તું 60 વરાનો પેથિયો છું 16 વરાની કુંજડી છું આજથી જગતમાં તારા વિનાના જેટલા જે મનખા રહ્યા ને બધાય મારે માને બાપ ભાઈ હા જેટલા છે ને બધાય મારા માની જાય છે ભાઈ કાઈ કે બીજું કાઈ મારે નથી જોતું આ સૈતર વૈશાખનો ટેમ છે આ પટની માલિપા મારો હારીનો શેરો પથારું અને પાલવની માલિપા હાસા મોતીના આમ જો સાણા નાખું જો કદાચ તારી દેવી હોય ધાવડી આકાશની માલિપા તારી કુંજડી બની એ આ હાસા મોતીડા સરી જાય તો માનું પેથિયા તારા ભાગ લે તારી ધાવડી આ એક કુંજડીનો લાગ હતો ભાઈ ઈ રઘુબાબા એ કુંજડી આમ વાત કરીને પેથિયા બોલ્યો કે સાંભળ સાંભળ કુંજડી સાંભળ તારે મારી દેવી જોઈ છે મારી દેવી તને દેખાડ રે હું પેથિયો તો આમ તો નો આવ્યો છું મને તારી ગતિ રતિમાં કાઈ નથી ખબર પડતી અને પણ જો કદાચ મળી આ કુંજડીનો એક લાગ છે અત્યારે સૈતર વૈશાખે જો ટેમ છે મળી તું કારી કુંજડી બની અને આ કુંજડીના મળી જો તું હાડીના પાલવના શેડે હાસા મોતીડા સરી જાય ને તો એમ લાગે કે મારી પેથિયાની કાંઈ ભક્તિ તમે હાંભળી ભલામણા એ દેવીએ એ લાગ પૂરો પાડ્યો અને તેની ધાવડીએ એને એક વસન આપ્યું છે કુંજડી સાંભળ મારો પેથિયો 60 વરાનો છે ને ગરીબ છે ને આજથી એનું ઘર બટા માંગ્યું છે જા તને એક લાલ નેજો અને કારો વાવતો આપું છું એક તને લાલ નેજો આપું છું ને કારો તને વાવતો આપું છું બધા જ્યારે હું જમવા ઉતરું ને તેથી મારા થાનક માથે આ લાલ નેજો કેવી ચડાવજો બેટા તારા માથે દુઃખ પડે અને તેથી તું હાથ કરીને તેથી હું નો આવું ને તેથી મારા નામનો કારો વાવતો એ જગતમાં સડાવ તે મારી કુંજડી
બાબા દેવીનો શબ્દ એવો હોય દેવી કેમ નો સાંભળે આ શબ્દ કુંડળીને કઈ સાંભળ્યો કે ઓયા હરખલા વાણીએ લાગ માંડ્યો હતો અને હરખલા વાણીને કાંડી ધાવડીએ માર્યો અને શોકની માલિકા મરું પડ્યું હતું ને તેથી કુંડળી અહીંયા આવી ઊભી રહી અને કીધું હાબરો હાબરો બની લાગ કે કા કે આ હરખલો વાણીઓ છે એના મોતે નથી મર્યો એને મારી જીવી ધાવડીએ માર્યો છે તો કે શું લેવા કે હવારે આ હરખલા વાણિયાને હાથે પેથીઓ દેવીના નિવેદ લેવા ગયો અને હરખલા વાણિયાને સોખામાં ભેદ કરી પેથીયાને ઢોલનો ગા કર્યો અને મારી દેવીના ખાલી એક હવા પાલી નિવેદની ઢોરાઈ ગયા એ હાટું થઈ તેથી અમારા રગા ગુવા જેવા કોઈ જાણકારી છે ને કીધું ખાંભર ગુંજરી હાવે તારી દેવીએ હવા પાલી નિવેદ હાટું હરખલા વાણિયાને મારી પણ તારી દેવીને મારતા આવડે કે મરું છે બેઠું કરતા આવડે તેથી કુંજલી કીધું હા ભાઈ મારી દેવી છે ને તો આમ તો મન તનની વાતોની જાણનારી છે ભાઈ તો તેથી કીધું હા બેટા જો કુંજલી તારી દેવી જો આ મરું બેઠું કરે ને તો માથે એક ગાડું નિવત ને માથે એક કહાણી નિવત દઉં જા તારી દેવીને કે તો મરું બેઠું કરે શબ્દ સમય ભાઈ શબ્દ સમજવા દેવા એ રાતડા ખરાની ધારે તેને તેથી અને લઈ અને હરખલા વાણિયાનું જ્યાં મળું હતું ને ત્યાં લાવી ઊભી રહી અને પોતાનો દીકરો ખેતીઓ હતો ખેતી અને કે ડાકુ વગાડ મારી ગરીબની દેવીને બોલાય ખેતીઓ ડાકુ વગાડે છે તેથી ભાઈ ધાવડી નથી આવતી અહીંયા વાવતાની વાત રહી ને ભાઈ તેથી ગુજરી કીધું કે હા બેર એ ખેતી આવા ડાકલા વગાડી દેવીને શું બોલાવી કરવી છે હે તેથી આ તારા ભાગલે તારી ધાવડી હોય તો તારી ધાવડીને ક્યાં મળું બેઠું કરે નકર તારી દેવીના નામનો ત્યાં લાલ નેજો સને ઉતારી અને તારી ધાવડીના નામનો કારો વાવતો ચલાવી દે છો વાવતો ચલાવી દે છો મારી પુતળીને કહી દે ટપોરો મારીમાં મારી ધાવડીના લાલ મેદા હોય કાલા વાવતા ન હોય કાલા વાવતા આ હાટલાના શોકની મારીમાં મરું પડ્યું છે ને પણ તો એક ડાબા પગનું છેબું પાય અને જો હરખલા વાણિયાનું જો મરું બેઠું ન કરું તેથી બેઠિયાના ભાગલે ધાવડી ન હોય ભાગલે ધાવડી ન હોય આ ધર્મના તો એવા એવા ઇતિહાસ છે કે બાબા ઓલા કિશનભાઈ જાણ માણા હોય ને ત્યાં થાય વાતડીયું કે વગતણી જણ જીજવ્યું જેવા મળે માનવી એવી થાય વાતડીયું ભાઈ મરી હાકરિયા ટોડાની મરી હગદડી રાજા કે ભલાઈનો દેવર સગડી કે ભલાઈનો સિંહ 1800 ભાદરના તોરણ બાંધ્યા ભલગા મળે ઉગે ભલો ભાખડા હાપ કડે થાય હવા પ્રભુના તો એટલી દીગડીએ દી ભુગાડી જો લેજા નો રૂપી તમને કેદી મને આદિયા કરી મને શક્તિ ને મને ખોટ વહી જાય બા મરી ધરતી નામ નાની દીદી મરી હાકરિયા દાદી રાની ભાંગનારી રે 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 મરી ભગડી
રિયાજી વાગલાની મરી ભગતડી કનવારી ર કોઈ આંગળી સીધે જો તલવારનો હિસાબ ન લઉં ને તેથી મને સીધુડીને મને જગતમાં ખોજ બેસી જાય મારી ઉગતા પારકું ફાધર કોઈ નવિયા ધરતી હોય અને કોઈ વરાણસી બાવા જેવો મોટા મોટી વસ્તી હમો કોઈ લાગ માટે જો સેમાડો સાંડવા દઉં ને તેની મને ઉગતડીને મને ખોજ બેહો મને ખોજ બેહો મરી ના એ દુઃખ ખાલી માયાનું ન હોય લગા બાબા દુઃખ તો ઘણી પ્રકારના હોય ભાઈ પણ એકદી આ વસ્તી જ્યારે લોહી ના આહુણે રોદી મળી બસ ને અમારું કોઈ નથી મરા બાપ કુમરાની દેવી તું રૂઠી ઓલા હારા પથવારો દેવી ક્યાં આવી કે દેવી ને કોક ગતિ જાણે કોક દેવી ની રતિ જાણે અમારા રગા ભુવાની કલમે એકની ભૂલી બધા વિનુડા બટા તારે બે શાદ દીકરીઓ છે ને ખવાસેર માટીની ખોજ સાના ખૂણે દેવી ભાઈ આંખોના પાકો હતો તેના આવડો ડુંગર હોય કાંઈક દેવીની ગતિ કાંઈક દેવીની રતિ થઈ જતી હોય જગતમાં ક્યાંક એનો ભૂવો ધૂણવા જાય કોઈ બેઠો બેઠો સાના ખૂણે આંખોના પાડતો હોય પણ એકદી પંદરી રાતનો સમય બન્યો ટીવી માંથી ઓળતો થયો નાના રઘુની કલમે બોલી કે જામાના વિનુડા મારા કુમરા ને મારા ખોરામાં બિહાડ મારા કુમરા ને મારા ખોરામાં બિહાડ ને મારા કુમરા ને મારી દેવી લગતો મને વિનિયા આજુ વર્ષથી હું ગેલડી બાટલા વાળી લાઈ મારા કુમરા ને મારા ખોરામાં બિહાડ બેઠા અને એક દી તો તારી દીકરીઓ માથે તો કદાચ તારે 9 મહિને તો દીકરો રો દઉં ને તેથી મને કુમરાની દેવીને
ઓલા પેથિયા કોણે દુબળું પાડ્યું છે દુબળું ભલામણા કડલા જેવું હરાણ હતું ને મરી ખાવા ટકનું મુઠ્ઠી ઘરમાં અનાજ નતું રગા બુઆ જ્યારે જ્યારે દેવી જમવા ઉતરશે જ્યારે જ્યારે દેવીએ ખાવાનું માંગ્યું છે ને ભાઈ એટલે આમ જો ખાવા હા ને સબસી ઘરમાં લોટ નથી હોતો ભાઈ મદરી રાતે આવી ગીરી લાય ને મારા પેથિયા મને ગાંડી ને મને જમાડ ને મને દાવડી ને મને ગરીબાઈ ઘરમાં આટો છે મારી ખાવા ટકનું અનાજ નથી તને ક્યાંથી છે મારું ભલામણા એ હડલાનો નગર છે હરફળો વાણીઓ અહીંયા દાવડી બોલી દીધી મારા પેથિયા તારા પાસે કાંઈ નથી ને બેટા તારી ગરીબાઈ છે તારી ગરીબાઈ ની પસેડી અડાણે મેલી મને દાવડીને જમાડી ભાઈ ના એ ઘણા ઘણા આપણા વડવાવે ભલામણા દીદી હાટું થઈ કોઈએ માયા જાતિ કહી છે કોઈએ દીકરા હતા દીકરા અડો ભણે મીરા છે તઈએ દેવી જાદી ખમા કીધી છે મારા દાદા કુરા દીદી મારા બાપ પીઠિયા અને ગણીદાન અમારા રગા બાબા કહે છે કે ભાઈ કોઈ દુબરા હોય ને દુબરા જાણી કોઈને મેણા ના મરાય કારણ કે એ માણા હોય ને એ દુબરા છે એની જેવી દુબરી નથી અરખલા વાણિયાએ પેથિયાનો ઢોલનો ઘા કર્યો તો ને આંખમાં આંખોણાની ધાર પડી હતી તેથી ઓળતો થયો તો કે મળે કાં તો મારી પેથિયાની ભક્તિમાં ભૂલ હોય અને કાં તો મારી દેવી મોહનનું લાકડું તે હરકી ગયું હોય કરણી મળી હું હરસતી બેઠી છું હું તાવડી બેઠી છું બાટલા વાળી વેલ બેઠી છું ભાઈ પણ બધા કોઈ કામડિયા હોય કોઈ વિદાકરા હોય એક દી મારી જગ્યા માથે કોઈ લાગ માંડી જાય અને બધા કોઈ કામડિયાને ડગલું સાતરવા દઉં ને તેથી મને બાટલા વાળીને મને કુરડી દીને કોઈ દીને કોઈ ભાગલો હોય ને કદાચ મારી છોટી લડી દેવી કદાચ મારી માં ચામું જેવો ધણી બધા જો હારેલ પાણી જો આપે ન સંભાળું તેથી મને સિહોરાના કરું ભાગલાની દેવી મને ચામું ને મને ખોટ રહી જાય ભાગ મારા બાપા એ સતા ભાડી દીવી તને મનાવું બડે તારી પેટલીનું ધર્મ જવા દેતી નહીં અને બટા મારી નાયતની મલિપા તો શેતની ઢાડીઓ મારવા દઉં ને તેથી મને સિહોરાના ગર્ભ આગલાની મને ચામુક ને ખોટ બેહો ચામુક ને ખોટ બેહો
સભા મારી ચામુંડ બેઠી પણ મારી ઉગતાની દેવી મેરડી ભાઈ મારી હવા વેદની નાગણી કહેવાય બધા કોઈ કરેલા કામણ અને મારી વસ્તી માથે કોઈ લાગ માંડે અને જો હવા વેદની નાગણી નો બનું તેથી મને સતા બની મને મેરડી કોઈ મારી મેલડી તને મારી તને મારી દો મારી દો મારી શિહોરા મારી શિહોરા